હેલો, હું સુષ્મા, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. રોજ નવી નવી મસ્ત રેસિપીઝ લઈને આવી ગયા છીએ. આજે પણ અમે આવી ગયા છીએ. આજે આપણે બનાવીશું ગુંદાનું અથાણું. તમે તીખું મરચાંવાળું તેલવાળા અથાણા કેરી ગુંદાના તો બહુ ખાધા, પણ આજે આપણે ખાટા પાણીમાં ગુંદા હાથશું અને બનાવીશું, જેને બોળ ગુંદા કહેવાય. બોળિયા ગુંદા બહુ મજા આવે. નાના છોકરા તો એટલા બધા રમતમાં ખાય ને, એકદમ ખાટા અને થઈ ગયા હોય ને ટેસ્ટી. અને તમને આ ગુંદા છે ને શિયાળામાં ખાવાની બહુ મજા આવે. આમ પણ તમને ખબર છે ગુંદાની પ્રકૃતિ ગરમ છે, એટલે શિયાળામાં બહુ હેલ્ધી છે. પણ શિયાળામાં તો ગુંદા મળે નહીં, એટલે આપણે હમણાં કરવા પડે. આ ગુંદા મેં લીધા છે, આ ટોપકાવાળા લેવાના છે. એકચ્યુઅલી ગ્રીન લેવાના. હું ગઈકાલે લઈ આવીને એટલે મારું આ થોડા કાળા થઈ ગયા ફ્રીજમાં રહીને. ગ્રીન ટોપકાવાળા ગુંદાને તમે 7 થી 8 કલાક પાણીમાં પલાળવાના, જેથી એની પ્રકૃતિ ગરમ છે ને એ ઠંડા થઈ જાય. અને બોળિયા ગુંદામાં ખાટું પાણી લેવાનું છે, કેરીનું. તમારે જે કેરીનું અથાણું બનાવો અને ખાટું પાણી નીકળ્યું હોય એ લેવાનું. પ્લસ ખાટું પાણી ના હોય તો તમે આ કેરીના ટુકડા આ રીતે કરો, ખાટી કેરીના, અને એને મિક્સચરમાં થોડું પાણી નાખીને હળદર અને મીઠું નાખીને તમે મિક્સચરમાં ફેરવી નાખો. પછી સ્ટ્રેનરથી સ્ટ્રેન કરો એટલે ખાટું પાણી થઈ જશે. એવું ના કરવું હોય તો તમે આ લીંબુ પણ એમાં નીચોવી શકો છો. એટલે આ રીતે આપણે ગુંદા બોળિયા ગુંદા બનાવવાના છે. એના માટે બોળિયા ગુંદા કરવા માટે પહેલા તો આ ટોપકાવાળા ગુંદા, આ ગુંદા અંદરથી બહુ ચીકણા હોય, તોડો ને તો, પણ આ જેમ ગુંદા અથાઈ જશે ને એટલે એની અંદરની ચીકાશ પણ જતી રહેશે ખાટા પાણીમાં અથાશે તો. આ રીતે તમારે લેવાના. એમાં 2 ટેબલસ્પૂન મીઠું નાખવાનું, કારણ કે આપણે પાણી ફૂલ નાખવાનું છે. અને 2 ટીસ્પૂન હળદર નાખવાની. અને આ રીતે સારી રીતે મિક્સ બધું હલાવવાનું. ગુંદા આખા હલી જાય ને, મિક્સ થઈ જાય ને મીઠા હળદરમાં, પછી તમારે એને કરવાનું. આમાં પણ તમે થોડું હાફ ટેબલ સ્પૂન મીઠું અને હળદર નીચે નાખો અને બધા ગુંદા આમાં ભરી દો. બહુ ઇઝી રેસિપીસ છે. પાણીવાળું અથાણું ગુંદાનું. અને આ તમારું જે મીઠું હળદર છે ને વધેલા, એ બધા અંદર એમાં નાખી દો. અને મારું અહીં કેરીનું અથાણાની કેરી આથીથી એનું ખાટું પાણી પણ નીકળ્યું છે. પ્લસ મેં તમને બતાવ્યું ને એ રીતે આ કેરીનું મેં મિક્સચરમાં પાણી કાઢ્યું હતું અને સ્ટ્રેન કરી નાખ્યું. એનાથી આખી બોટલ આ પાણીથી ભરી દો. આ બધા અથાણા છે ને પાણીમાં ડૂબેલા રહેવા જોઈએ. અને આ લગભગ અથાતા 15 દિવસ થશે આ ગુંદાને. કદાચ મારું થોડું પાણી ખાટું ઓછું હતું એટલે હું એમાં 2 લીંબુ પણ નીચોવીશ. મેઇન આમાં કેરીનું પાણી હોય ને તો કેરીનો ટેસ્ટ અલગ આવે, એટલે પણ લીંબુની ખટાશ પણ ચાલે, કારણ કે હવે અત્યારે એટલું કેરીનું પાણી નીકળતું નથી. આ રીતે આપણા ગુંદા અથાઈ ગયા. એકદમ આ 15 થી 20 દિવસ થશે. ગુંદા એકદમ પીળા કલરના પડી જશે અને કરચલીવાળા પડી જશે. 12 મહિના ગુંદા આવવાના રહેશે. ગુંદાને લગભગ 6 થી રોજ જે તમે આ રીતે એને હલાવવાનું છે. અને 4-5 દિવસ સુધી તમે આમ કરજો, એટલે ઉપર જે ફંગસ જામે ને એ નહીં જામે. અને પછી તમે ફ્રીજમાં મૂકી દેજો, કારણ કે વાતાવરણ ગરમ છે ને, સારું નહીં રહે. પણ આમ હલાવવાનું. મારા ગુંદા 8 મહિના પહેલાં ચાલ્યા, ગયા વર્ષના ગુંદા હમણાં પૂરા થઈ ગયા. બાકી એ પણ હું તમને બતાવું. તો સો ડિલિશિયસ એન્ડ યમ્મી અથાણું ગુંદા, જે બીમાર માણસો પણ ખાઈ શકે, નાના બાળકો પણ ખાઈ શકે, અને યંગને પણ એટલું ટેસ્ટી લાગે. તો જો તમને મારી રેસિપીસ ગમી ને ગુંદાની આ રીતે, તો તમે એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ.